नमस्कार मित्रों, आज आप जाए पेन्सिल पासे थी सुखी जीवन जीववा माटेना पांच नियमों। एक वार्ता है। एक बार पेन्सिल शोधके पेन्सिल ने ग्राहक सुधी पहुँचे ये पोते पेकिंग करे ये पेला बॉक्स नी अंदर थी पेन्सिल ने बाहर काढ़ी कीधु कि पेन्सिल तारे जो दुनिया की सर्वश्रेष्ठ पेन्सिल बनवू हशे तो हूँ जे तने पांच नियमों कहूँ छू ए नियम ने तारे ध्यान में लेवा पड़से अने ए नियम जो तारा जीवन की अंदर उतारीस तो दुनिया की सर्वश्रेष्ठ पेन्सिल तू बनीस। अरे पेन्सिल जी ए एमना मालिक ने कहे कि मने जल्दी थी जणावो मारे दुनिया की सर्वश्रेष्ठ पेन्सिल बनवू छे। त्यारे ए एमनो मालिक पेन्सिल ने जे पांच नियमों आपे छे मात्र पेन्सिल ने ज नहीं दुनियाना बधा ज मनुष्यने लागू पड़े छे जो एमने सुखी जीवन जीवू होय तो। जोईए नियम नंबर पहेलो नियम छे कि आ दुनिया में पेन्सिल नो मालिक कहे छे पेन्सिल ने कि आ दुनिया में तारू सर्जन मैं एक सारा आशय थी करेलू छे तो एना माटे तारे तारी जात ने तारा मालिकना हाथ में तारे समर्पित कर देवी पड़शे। केटली सरस वात कीधी के तारे तारी जात ने तारा मालिकना हाथ में समर्पित करवी पड़शे। हुं मारे पेन्सिल थी लखवू होय तो आजे कदाच हुं पेन्सिल मारी पासे छे एटले हुं एनो मालिक छुं अने मारे जो पेन्सिल थी लखवू होय तो पेन्सिल मारा हाथ में होय त्यारे ज हुं व्यवस्थित लखी शकुं। अने आपने मनुष्य ने पण आज लागू पड़े छे। आपणे जे कंपनी नी अंदर नौकरी करता हो अथवा तो कंपनी ना मालिक हो अथवा तो दुनिया नु कोई पण कार्य करता हो नानू होय के मोटू कार्य कोई दिवस नानू नथी होतुं। व्यक्ति ना विचार नाना मोटा होय छे। एटले कोई पण आपणे कार्य करता होईए ए कार्य नी अंदर आपणे ज्यारे आपणे 100% आपणी जातने समर्पित नहीं करीए त्यां सुधी आपणे सफलता नहीं मळे। आना उपर एक वात याद आवे छे, बहु सरस वात छे के शाळानी अंदर साथे भणनारा कॉलेजनी अंदर साथे भणनारा अने जे कंपनीनी अंदर पछी नौकरी करवा माटे जाय त्यां 5 वर्ष ए पोते बंने मित्रो होय ए साथे जो नौकरी करे छे जॉब करे छे हाँ स्कूलनी अंदर साथे होय कॉलेजनी अंदर पण साथे होय अने पछी जे जगह नौकरी करवा माटे जाय त्यां पण ए 5 वर्ष सुधी साथे कार्य करे छे। हवे एक वखत घटना एवी बने छे के 5 वर्ष पछी रिजल्ट एवुं आवे छे एक एवुं परिणाम आवे छे कि एमां एक मित्र होय ए कंपनीनो एज कंपनीनो मालिक बनी गयो होय अने बीजो एज कंपनीनी अंदर एक सामान्य कार्य करतो होय छे। हवे पेलो जे नौकरी करनारो एक सामान्य नौकरी करनारो जे मित्र हतो ए एमना मित्रनी पासे जाय छे कि जे हवे कंपनीनो मालिक बनी गयो छे એમની પાસે જઈ અને આ જે નોકરી કરનારો વ્યક્તિ છે એમના મિત્રને કહે છે કે ભાઈ તું આ કંપનીનો માલિક બની ગયો આપણે બંને સાથે સ્કૂલની અંદર અભ્યાસ કરતા કોલેજ પણ સાથે કરેલી આ કંપનીની અંદર જ્યારે આપણે જોઈન કર્યું ત્યારે પણ આપણે સાથે જ હતા 5 વર્ષ પછી એવું શું પરિણામ આવ્યું કે જેના કારણે તું આજે કંપનીનો માલિક બની ગયો અને હું હજુ પણ ત્યાં ને ત્યાં જ છું। ત્યારે પેલા મિત્રે કીધું કે મિત્ર મને માફ કરજે કદાચ હું જે વાત તને રજૂ કરીશ જે વિચાર રજૂ કરીશ ને એના તને દુઃખ થશે તો કે નહીં મને તું વાત કર। ત્યારે પેલો જે કંપનીનો માલિક બની ગયો તો ને મિત્ર એમને વાત કરે છે તો સાંભળ હવે જ્યારે આપણે સ્કૂલની અંદર સાથે અભ્યાસ કરતા ને ત્યારથી હું માલિક જ હતો હે હા એ કે સ્કૂલની અંદર જ્યારે અભ્યાસ કરતા ને ત્યારે હું માલિક જ હતો એ કે કઈ રીતે તો કે જ્યારે આપણે સ્કૂલની અંદર અભ્યાસ કરતા ત્યારે એ દિવસને તું યાદ કર કે જ્યારે આપણા શિક્ષકે આપણે બંનેને જવાબદારી આપેલી કે આ સ્કૂલ પૂરી થઈ જાય ત્યાર પછી તમારે સ્કૂલની અંદર જેટલા પણ લાઇટ પંખા છે એમની સ્વિચ બંધ કરી દેવાની છે સ્કૂલને તાળું મારી દેવાનું છે ને પછી તમારે ઘરે આવતું રહેવાનું છે। આ કાર્ય આપણે બંનેને આપેલું હતું। સ્કૂલ બાળકો છે બધા છૂટી જાય છે શિક્ષકો છે બહાર નીકળી જાય છે આપણે બંને છે એ સ્કૂલના વર્ગખંડના લાઇટને પંખા બંધ કરવા જઈએ બધા જ લાઇટ પંખા બંધ થઈ જાય સ્કૂલને તાળું મારી દઈએ છીએ અને જ્યારે આપણે બહાર નીકળીએ અનરાધાર વરસાદ વરસતો હોય છે આપણે દોડતા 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 એક વૃક્ષની નીચે આશરો લઈએ છીએ ત્યાં ઊભેલા હોય અને પછી આપણે અચાનક યાદ આવે છે કે હા રે આ શું થયું કે એક રૂમની અંદર લાઇટ ચાલુ રહી ગઈ છે। આ વિચાર જ્યારે આવ્યો ત્યારે એ વિચારની સાથે જ મને થયું કે ચાલ આપણે બંને ત્યાં જઈ અને એ લાઇટને આપણે બંધ કરતા આવીએ। ત્યારે તે કીધું હતું કે નહીં લાઇટ ભલે ચાલુ રહી આપણે આવતીકાલે બંધ કરી દેશું અને આમેય તે વીજળીનું બિલ ક્યાં આપણે ભરવાનું છે અને ક્યાં આપણી સ્કૂલ છે અને વીજળીનું બિલ તો સરકાર ભરે છે ને આપણું ક્યાં છે આવું ત્યારે તે મને કીધેલું। ત્યારે મેં તને કીધું હતું કે નહીં સ્કૂલની અંદર લાઇટ બંધ કરવા તારે ન હોય તો કાંઈ નહીં હું જઈશ અને હું ત્યાં દોડતો દોડતો અને રાધાર વરસાદની અંદર પલળતો ભીંજાતો હું ત્યાં ગયો અને એ વર્ગખંડની લાઇટને મેં બંધ કરી અને દોડતો દોડતો બારે આવ્યો હતો તાળું મારીને। ત્યારે હું વિચારથી માલિક જ હતો સ્કૂલને હું મારી જ સમજતો હતો અને જે વીજળીનું બિલ છે હું એવું કોઈ દિવસ નહોતો વિચારતો કે સરકારનું વળે છે બરાબર છે અથવા તો સ્કૂલનું વળે છે બરાબર અને ત્યારે પણ હું વિચારથી માલિક હતો તો અત્યારે હું માલિક બનું એમાં કાંઈ નવાઈ નથી અને ત્યારે તું વિચારથી ગરીબ જ હતો નોકરી જ કરતો હતો એવું એના જેવું જ તારું જીવન હતું તો આજે તું નોકરી કર એમાં કોઈ નવીનતા નથી। મિત્રો મનુષ્ય છે ને એ જે વિચારે છે એ જ વસ્તુ એ પોતે બની જતો હોય છે। એટલે કહેવાનો મારો મતલબ છે કે
પેન્સિલ ને એમનો માલિક કહે છે કે તારું જે સર્જન મેં કરેલું છે એક સારા અને ઉમદા આશયથી કરેલું છે, એટલે તારે જો દુનિયાની સર્વશ્રેષ્ઠ પેન્સિલ બનવું હશે તો તારે તારી જાતને બીજાને સમર્પિત કરી દેવી પડે. હવે મારે કોઈકની પાસેથી જ્ઞાન મેળવવું છે ને તો મારે પહેલાં શૂન્ય થઈ જવું પડે, મને કંઈ આવડતું જ નથી એવું બની અને મારે ત્યાં જ્ઞાન મેળવવા જવું પડે. હવે મને બધું આવડે છે, હવે તમે મને કંઈક નવું શીખવાડો, તો કોઈ દિવસ પેલો વ્યક્તિ તમને શીખવાડી નહીં શકે. આખો ઘડો પાણીથી ભરાઈ ગયો હોય ને એમાં તમે વધારાનું પાણી નાખો ને તો વધારાનું પાણી છલકાઈ જાય. તો એનો મતલબ શું થાય કે જ્યારે તમારે પાત્રની અંદર વધારે કંઈક જોઈએ છે તો આપણે એવું પાત્ર બનવું પડે કે જેમની અંદર આપણે મેક્સિમમ સમાવી શકીએ. તો કહેવાનો મતલબ છે કે જ્યારે પણ આપણે શીખવાનો પ્રયત્ન કરીએ ત્યારે મને કંઈ આવડતું જ નથી એવું માની અને પછી તમે શીખવાનો પ્રયત્ન કરો તો અને તો જ તમે નોલેજ પ્રાપ્ત કરી શકો, ગેઇન કરી શકો, મેળવી શકો છો. તો અહીંયા જ્યારે પણ તમે કાર્ય કરો ત્યારે આપણી જાત જે એમને બીજાને સમર્પિત કરી દેવી પડે. બરાબર, ભગવદ્ ગીતા આપણે જે બધું આ સાંભળેલું છે, ભગવદ મહાભારત છે, એની અંદરથી આપણે જીવનના પાઠ શીખવા મળે. અર્જુન જે એ કૃષ્ણ ભગવાનને પોતે સમર્પિત થઈ જાય કે આમ સરેન્ડર કરી દઉં છું, મને કંઈ ખબર પડતી નથી કેશવ, હવે તમે જે કહો એ જ રીતે મારે કરવાનું છે, તો એ સરેન્ડર થઈ જાય છે. એનો મતલબ શું થાય મને કંઈ ખબર નથી પડતી. અને ત્યારે કૃષ્ણ ભગવાન છે એ પોતાની વાણી છે, બરાબર છે, ભગવદ્ વાણી દ્વારા એટલે કે ભગવદ્ ગીતા દ્વારા એમને ફરીથી યુદ્ધ કરવા માટે તૈયાર કરે છે. એ ત્યારે શક્ય બને છે, એટલે કે પોતાની જાતને આમ સમર્પિત કરી દેવી, સો એ 100% કાર્યમાં સમર્પિત થવું પડે તો સફળતા પ્રાપ્ત થાય. બીજું જે નિયમ છે, બીજો લેસન છે, બરાબર, એને આપણે સમજીએ કે તારી સમયે સમયે દુનિયા અણી કાઢશે. જો સાંભળજો, પેન્સિલને કહે છે એમનો સર્જક કે તારી દુનિયા છે ને એ સમયે સમયે અણી કાઢશે, પણ તારે જે પીડા થાય, જે દર્દ થાય એને સહન કરવાનું છે, કોઈ પણ જાતનો ઉહકારો કર્યા વગર તારે સહન કરવાનું છે. કારણ કે જેમ જેમ તારી દુનિયા અણી કાઢશે ને એમ વધારે તું તીક્ષ્ણ બનતી જઈશ, અને વધારે તીક્ષ્ણ બનવાના કારણે તારું કાર્ય છે એ વધારે સારી રીતે તું કરી શકીશ. એટલે દુનિયા તારી અણી કાઢે ને ત્યારે મૂંઝવણ જરૂર નથી. અને આ મનુષ્યને એટલું જ લાગુ પડે છે, આપણે ગુજરાતી એમ કહીએ ને કે અણી કાઢવી, એટલે દુનિયા જ્યારે અણી કાઢે ને ત્યારે આપણે બહુ બિંદાસ થઈ જવાનું, મૂંઝવણ જરૂર નથી. કારણ કે જેની અણી નીકળે ને એ વ્યક્તિ વધારે શાર્પ થાય, વધારે તીક્ષ્ણ થાય. બરાબર, કારણ કે એક અરીસો હોય ને, બરાબર, એ અરીસો હોય એ આમ સરસ રીતે હોય, આપણે એમ એમની અંદર આમ દરરોજ દિવસના 10-12 વખત જઈએ, એમની સામે જોઈને આપણે માથું ઉડાવતા હોય, પણ એ જ અરીસો છે એ જ્યારે ફૂટી જાય ને ત્યારે ઘાતક હથિયાર બની જતું હોય. એટલે દુનિયાના લોકોને આપણે એક સંદેશ આપણા એ પણ આપણે મેળવી શકાય કે જ્યારે કોઈક સજ્જન વ્યક્તિ છે ને, બરાબર, એકદમ શાંત વ્યક્તિ હોય, બરાબર છે, નિર્દોષ વ્યક્તિ હોય, એમને તમે વારંવાર અણી કાઢીએ, વારંવાર એમને હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કરીએ તો એ અરીસાની જેમ તૂટી જાય, અને તૂટી જાય ને ત્યારે ઘાતક હથિયાર જેવો બની જતો હોય છે, બરાબર, ઘાતક બની જતો હોય છે. એટલે કહેવાનો મતલબ છે કે વારંવાર કોઈને અણી ન કાઢવી, પણ જેમને લોકો હેરાન કરે છે એને પણ એ વિચારવાનું કે દુનિયા જ્યારે અણી કાઢે, દુનિયા જ્યારે આપણે હેરાન પરેશાન કરીએ ત્યારે પેન્સિલનું આ લેસન આપણે બધાને યાદ રાખવાનું છે કે આપણે વધારે ગુણવત્તાયુક્ત કાર્ય કરી શકીશું. બરાબર, એટલે આપણે એક સરસ મજાની વાત આપણે ઘણી જગ્યાએ સાંભળેલી હોય કે ભાઈ એક જ ખાણની અંદરથી બે પથ્થર જ્યારે બહાર નીકળે ત્યારે એકનું પગથિયું બને ને એકની સરસ મજાની મૂર્તિ બને, ત્યારે પગથિયું બનેલો જે પથ્થર છે ને એ મૂર્તિને સામે જોઈને કહે છે કે એ મૂર્તિ તું કેટલી સરસ મજાની મૂર્તિ બની ગઈ અને હું અહીંયા પગથિયાનો પથ્થર બનીને પડ્યો છું, લોકો મારા ઉપર પગરખા રાખે, ધૂળ ખંખેરે અને મારા ઉપર પગ દઈ દઈ અને તારા સુધી પહોંચે અને તને નૈવેદ્ય ચડાવે, તને શણગાર સજાવે, તને ફૂલ આપે, નતમસ્તક વંદન કરે, તને દંડવત પ્રણામ કરે. મૂર્તિ તારી અંદર એવું તે શું હતું કે તું મૂર્તિ બની ગઈ અને હું આ પગથિયાનો પથ્થર બનીને સાવ સામાન્ય પથ્થર બની ગયું? ત્યારે મૂર્તિએ જવાબ આપ્યો કે તારે સાંભળવું છે તો સાંભળ, એક જ ટ્રકની અંદર ખાણમાંથી બહાર કાઢ્યા ને ત્યારે એક જ ટ્રકની અંદર આપણે બે આવ્યા એવા હતા, મંદિરના પરસાળની અંદર, હજી મંદિર તો બન્યું નહોતું, પરસાળની અંદર આપણે બંનેને ઉતારવામાં આવ્યા, યાદ છે તને દિવસ? તો કે હા. ત્યારે બંને આપણે નીચે ઉતર્યા ને ત્યારે શિલ્પકાર છે એમણે સૌથી પહેલા મારી પહેલા તારો વારો હતો, તને પૂછ્યું મૂર્તિ બનવું છે? એટલે તે કીધું કે હા મૂર્તિ બનવું છે. તો ચીણી અને હથોડાના ઘા ખાવા માટે તૈયાર છો? તે કીધું હા હું તૈયાર છું. અને જેવો જ શિલ્પકાર છે ચીણી ને હથોડી વડે તને મૂર્તિ કંડારવાની શરૂ કરી, પેલો બીજો ત્રીજો ચોથો અને પાંચમો ઘા પડે ન પડે ત્યાં તું ભાંગી ગયો, અને તું ભાંગી ગયો એના કારણે તું પગથિયાનો પથ્થર બની ગયો. પછી તારા પછી મારો વારો હતો, મને પણ શિલ્પકારે તને જે પ્રશ્ન પૂછ્યા ને એ જ પ્રશ્ન મને પૂછ્યા હતા કે તારે મૂર્તિ બનવું છે, એટલે મેં કીધું હા મારે પણ મૂર્તિ બનવું છે. એટલે શિલ્પકારે કીધું કે જો ભાઈ મૂર્તિ બનવું હોય ને તો ચીણીને હથોડીના ઘાય ખાવા પડશે, એટલે મેં કીધું હું તૈયાર છું. પેલો બીજો ત્રીજો ચોથો ને પાંચમો ઘા પડ્યો, મને અસહ્ય પીડા થઈ, વેદના થઈ, દર્દ થયું. મને ખ્યાલ હતો કે આગળનું ભવિષ્ય બહુ બ્રાઇટ છે, તેજસ્વી છે, મને ખ્યાલ હતો મારું ભવિષ્ય, મારું વિઝન ક્લિયર હતું,
મેં દુઃખને સહન કર્યું, મારી વેદનાને મેં દબાવી રાખી અને શિલ્પકાર છે એમની ચીણી અને હથોડી વડે મને કંડારતો ગયો અને સરસ મજાની મૂર્તિ બની ગઈ. હું ભાંગો નહીં અને હું ભાંગો નહીં ને, મેં સહન કર્યું ને, એના જ કારણે આજે હું મૂર્તિ છું અને તું પથ્થર છે. કહેવાનો મતલબ મિત્રો એ છે કે સમયે સમયે જ્યારે દુનિયા અણી કાઢે ત્યારે આપણે સમજી લેવાનું કે આપણે એક સરસ મજાની મૂર્તિ બનવા માટે જઈ રહ્યા છીએ, અથવા તો એક સરસ મજાની અણી આપણી નીકળી રહી છે કે જેના કારણે હવે આપણે એનાથી પણ ડબલ સારું કાર્ય કરી શકીશું અને વધારે એનર્જીની સાથે કાર્ય કરી શકીશું. અને ભગવાનને સમોદ એક સરસ મજાના કવિ તો ભગવાનને ચેલેન્જ કરે છે કે હે ઈશ્વર, હું હાથ મારા લાંબા કરું તો તારી ખુદાઈ દૂર નથી. ઈશ્વરને કહે છે કે હે ઈશ્વર, હું હાથ મારા લાંબા કરું તો તારી ખુદાઈ દૂર નથી, અને હું માંગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. લઈશ ને તો હકનું લઈશ, બરાબર, ના હકનું નહીં, મહેનત કરીને લઈશ, બરાબર, હરામનું નહીં. આ ભાવનાની સાથે જ્યારે વ્યક્તિ કાર્ય કરે છે ત્યારે ખરેખર વ્યક્તિ છે એ સફળ થાય. સફળતા છે એ આજે મહેનત કરો ને કાલે મળી જાય એવું ન હોય, 5, 10, 15, 20, 25 વર્ષ, ઘણા તો વૃદ્ધ થઈ જાય, 60-70 વર્ષે પણ વ્યક્તિ સફળ થાય છે, સારો બિઝનેસ કરતા હોય છે. એટલે સફળતા આજે મહેનત કરો ને કાલે સફળ થઈ જાય એવું જરૂરી નથી. મહેનત તમારી કોન્સ્ટન્ટ ચાલુ રાખવાની છે, સતત ચાલુ રાખવાની છે, સ્ટેડી ચાલુ રાખવાની છે. ત્રીજું લેસન છે પેન્સિલને આપે છે કે તું પોતાના દ્વારા થયેલી ભૂલોને સુધારવાની યોગ્યતા રાખજે. જો દુનિયાની શ્રેષ્ઠ વ્યક્તિ પેન્સિલ બનવું હોય તો તારી જે ભૂલ થાય ને એ ભૂલને તું સુધારી શકવી જોઈએ. આપણે પેન્સિલથી લખીએ તો એને ભૂસી શકાય, પણ પેનથી લખીએ તો આપણે ભૂસી શકતા નથી. એટલે પેન્સિલને એનો માલિક કહે છે કે તારી ભૂલને તું સુધારી શકીશ. અને વ્યક્તિને આ શીખવાનું છે કે સૌથી પહેલા તો આપણા દ્વારા જે ભૂલ થયેલી હોય એમને આપણે સ્વીકારતા શીખવાનું. બે વાહન અથડાઈને, એટલે ભૂલ સામેવાળાની જ હોય, આપણી હોય જ નહીં, આવું આપણે મનમાં નક્કી જ કરેલું હોય. કહેવાનો મારો મતલબ છે કે સૌથી પહેલા તો ભૂલ આપણે જો કરેલી છે તો ભૂલનો સ્વીકાર કરતા આવડવું જોઈએ. અને ભૂલનો સ્વીકાર થઈ ગયા પછી કઈ જગ્યાએ મારાથી ભૂલ થઈ છે, હવે એ ભૂલ ન થાય તો એના માટે શું કરી શકાય, એના માટેના આપણે પ્રયત્ન ચાલુ રાખીએ તો સફળ બની શકાય છે. આપણે વિચાર કરીએ કે ભાઈ વીજળીનો જે બલ્બ છે ને એ બનાવનારો વ્યક્તિ થોમસ આલ્વા એડિસન, એ થોમસ આલ્વા એડિસન છે એ પોતે 1000 કરતાં પણ વધારે પ્રયત્ન કરે છે, વીજળીનો બલ્બ બનતો નથી. ત્યારે ઇન્ટરવ્યૂની અંદર એક પત્રકાર થોમસ આલ્વા એડિસનને પ્રશ્ન કરે છે કે મિસ્ટર એડિસન, તમે 1000થી પણ વધારે પ્રયત્ન કરી ચૂક્યા છો, તમે બધા જ પ્રયત્નની અંદર નિષ્ફળ ગયા છો, તમે શું કહેવા માંગો છો? ત્યારે થોમસ આલ્વા એડિસનના શબ્દ સાંભળજો. થોમસ આલ્વા એડિસન એવું કહે છે કે તમને કોણે કીધું કે હું નિષ્ફળ ગયો છું, તમને કોણે કહ્યું કે હું નિષ્ફળ ગયો છું? મેં 1000 વખત પ્રયત્ન કર્યો છે અને દુનિયાને સાબિત કરીને બતાવ્યું કે મેં જે 1000 વખત પ્રયત્ન કર્યા છે એનાથી વીજળીનો બલ્બ નથી બનતો. ધેટ્સ ક્લિયર. આ 1000 વખતના પ્રયત્નથી વીજળીનો બલ્બ નથી બનતો, હવે પછી મારાથી, મારી સાથે અથવા તો કોઈક નવો વૈજ્ઞાનિક છે વીજળીનો બલ્બ બનાવવાનું નક્કી કરશે તો એને ખબર પડે કે એડિસને આવા 1000 પ્રયત્ન કર્યા છે, આનાથી વીજળીનો બલ્બ નથી બનતો, એટલે આ પ્રયત્ન મારે ન કરાય, આમાં હું નિષ્ફળ ક્યાં છું, મેં તો પ્રયત્ન કર્યા છે, દુનિયાને સાબિત કરીને બતાવ્યું કે આનાથી વીજળીનો બલ્બ નથી બનતો. અને પછી એમણે પ્રયત્ન ચાલુ રાખ્યો અને વીજળીનો બલ્બ છે એ બનાવ્યો. કહેવાનો મતલબ મિત્ર એટલો છે કે થોમસ આલ્વા એડિસન જે 5મી કે 6ઠી વખતના પ્રયત્નથી જો નાસીપાસ થઈ ગયો હોત, દુનિયાની વાતો સાંભળીને બધો એમના પ્રયોગને સંકેલી લીધો હોત ને, તો આજે પણ દુનિયા અંધારિયા યુગની અંદર જીવતો હોત. કહેવાનો મતલબ છે કે 5 કે 6 વખતની નિષ્ફળતા હોય ને, મનુષ્ય પાગલ થઈ જાય કે આ 5 કે 6 વખત, એ તો 1000 વખત પ્રયત્ન કરે છે ને તેમ છતાં એ પોતે એમની અંદર સફળ નથી રહેતો અને પછી એ પોતે વીજળીનો બલ્બ બનાવે છે. એટલે સફળતા માટે ધીરજ જોઈએ, ભૂલને સ્વીકારતા આવડવું જોઈએ અને હવે પછી ભૂલ ન થાય એના માટે શું કરી શકાય. ગાંધીજીના શબ્દ આપણે યાદ રાખવા. ગાંધીજી કહે છે કે હું દિવસની અંદર કેટલી બધી ભૂલો કરતો, અસંખ્ય ભૂલો કરતો, પણ એકની એક ભૂલ છે એ બીજી વખત ન થાય ને એનું ધ્યાન રાખતો. ભૂલ તો થાય મનુષ્યથી, પણ એકની એક ભૂલ બીજી વખત ન થવી જોઈએ, બરાબર. એટલે આ ત્રીજો પાઠ અને ચોથો નિયમ આપણે જોઈએ. પેન્સિલને કહે છે કે તારો સૌથી મહત્વપૂર્ણ ભાગ તારી અંદરનો છે, બહારનો નથી, આ યાદ રાખજે. આ પેન્સિલ છે બહારથી કેટલી આમ સરસ દેખાય, પણ એ પેન્સિલને એનું ઘમંડ નથી, એને ખબર છે કે બહારની વસ્તુ છે એ આમ કોન્સ્ટન્ટ આમ સતત નથી, બરાબર, કાયમી નથી. અંદરની જે વસ્તુ છે ને એ વસ્તુ જ મને મહાન બનાવે છે ને એના કારણે જ મારી કદર છે. લોકો મને ખરીદી શા માટે કરે છે? તો કે હું લખી શકું છું ને એટલા માટે. લખી કેના કારણે શકું છું? તો કે અંદરના એલિમેન્ટના કારણે લખી શકું છું. એ એલિમેન્ટ જ નહીં હોય અને માત્ર બહારનો લાકડાનો છોલ જ હશે તો લોકો કંઈ ખરીદી નહીં કરે. કહેવાનો મતલબ પેન્સિલનો એનો માલિક કહે છે કે તારી અંદરનું જે એલિમેન્ટ છે ને એ જ તને મહત્વ આપે છે, મહાન બનાવે છે, એ વાતને કોઈ દિવસ તારે ભૂલવાનું નથી. અને મનુષ્ય તરીકે આપણે પણ આ વાતને ભૂલવાનું નથી કે આપણી અંદરનું જે એલિમેન્ટ છે એ જ વ્યક્તિને મહાન બનાવે છે, ઉપર લઈ જાય છે. હવે એક વખત એક ફુગો છે ને એમ હવામાં
ઉડી રહ્યો હતો. એટલે એક માણસે એ ફુગાને કીધું કે ભાઈ ફુગા, તો આમ હવામાં ઉપર કઈ રીતે ઉડે છે? એવું કયું એલિમેન્ટ છે, કયું એવું તત્વ છે કે એમ ઉપર લઈ જાય છે? ત્યારે એ ફુગાએ સરસ જવાબ આપ્યો કે મારી અંદરનું જે એલિમેન્ટ છે ને એ મને ઉપર લઈ જાય. એટલે કે મારી અંદર જે હવા ભરાયેલી છે ને એ મને ઉપર લઈ જાય છે. આ બહારની હવા છે એ મેટર નથી કરતી. એ જો અંદરની હવા, અંદરનું એલિમેન્ટ જ નહીં હોય તો બહાર કદાચ ગમે એટલો પવન હશે, હું આવી રીતે ઉડી નહીં શકું, ઉપર નહીં રહી શકું. તો વ્યક્તિને જ્યારે પોતાને મહાન બનવું છે, સારો વ્યક્તિ બનવું છે, પોતાના બિઝનેસની અંદર, પોતાની નોકરીની અંદર કે કોઈ પણ ફિલ્ડની અંદર, ત્યારે એમને પોતાના અંદરના જે એલિમેન્ટ તત્વ છે એમને પોતાને શાર્પ કરવું પડશે, તીક્ષ્ણ બનાવવું પડશે. અને આજે વ્યક્તિ છે એ બહારથી સ્માર્ટ બનવાનો પ્રયત્ન કરે છે, સારા કપડાં પહેરીને, સારી હેરસ્ટાઇલ કરીને, સારા ઘરેણા પહેરીને, ઝવેરાત, આ બધી વસ્તુ જરૂરી છે, સમય પ્રમાણે બધી વસ્તુ જરૂરી છે. પરંતુ આપણું અંદરનું જે એલિમેન્ટ છે, હવે પ્રશ્ન એક, અંદરનું એલિમેન્ટ એટલે શું? તો કે અંદરનું એલિમેન્ટ એટલે આપણી સ્કિલ, આપણું નોલેજ. આપણે આજે જોઈએ તો સલૂનની અંદર, કોઈ પાર્લરની અંદર છે ને બહુ ટ્રાફિક હોય, એનો મતલબ શું થાય છે? એકદમ ક્લિયર છે કે લોકોને બહારથી સારું દેખાવું છે. અને એની બાજુની અંદર, એ સલૂન કે પાર્લરની બાજુની અંદર એક પુસ્તકાલય હોય, એક લાઇબ્રેરી હોય, ત્યાં તમને કાગડા છે ને એ ઉડતા જોવા મળશે, ચકલા ઉડતા જોવા મળશે. એનો મતલબ શું થાય કે લોકોને બહારથી સારું દેખાવું છે, અંદરથી એટલે કે વિચારોથી સારું દેખાવું નથી. અને જે વ્યક્તિ પોતાના વિચારોથી સારો હશે, પોતાની અંદર નોલેજ હશે, પોતાની અંદર સ્કિલ હશે, એટલે ડેફિનેટલી એ ફુગાની જેમ ઉપર આવશે, આવશે ને આવશે. આપણે કહીએ ને ગુજરાતીમાં કે ભીત ફાડીને પીપળો ઉગે, બરાબર. નોલેજ હોય ને ગમે ત્યાંથી પ્રતિભા બહાર આવે, બરાબર છે. એટલે એ વસ્તુ છે. અને પાંચમું અને છેલ્લી અને સરસ મજાની મહત્વની વાત કે જ્યાં પણ તું ચાલ ને ત્યાં તારા નિશાન પાડી દેજે. જ્યાં પણ તું ચાલ ત્યાં તારા નિશાનને છોડી દેજે. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ તું તારું લખવાનું જે કાર્ય છે એને ક્યારેય ના છોડતી. આ વાતને તારે યાદ રાખવાની છે, એનો માલિક કહે છે પેન્સિલને. અને બહુ સરસ વાત છે ને કે ભાઈ આપણે જો જવાબદારીની અંદરથી આપણે નાસીપાસ થઈ જશું તો કોઈ દિવસ સફળ નહીં બની. આપણે જે જવાબદારી મળેલી છે, હવે ભગવાનનું અદ્ભુત સર્જન એટલે આપણે માનવી, બરાબર. આપણે માણસથી બીજાથી કઈ રીતે અલગ પડીએ છીએ, બરાબર છે? તો કે બુદ્ધિથી અલગ પડીએ છીએ. આપણી પાસે બુદ્ધિ છે, એના કારણે જ આપણે સરસ મજાના મકાનો બનાવ્યા છીએ, સરસ મજાનું આપણી પાસે વાહનો છે, સરસ મજાના આપણે મોબાઈલનો યુઝ કરીએ છીએ. દુનિયાનું કયું એવું પ્રાણી માણસ સિવાયનું છે કે જે આ બધી વસ્તુનો યુઝ કરતો હોય? સિંહ ભલે જંગલનો રાજા છે પણ આજે ગુફામાં રહે છે અને વર્ષોથી ગુફામાં જ રહે છે. એને પોતાનું કંઈ ફર્નિચર ને બધું રંગરોગાન કે ફર્નિચર કે પોતે પણ ફોર વ્હીલની અંદર કે બાઇકની અંદર આવેલું હોય આપણે જોવા નથી મળતું, ભલે જંગલનો રાજા છે. કહેવાનો મતલબ છે કે ભગવાને આપણે સરસ બુદ્ધિ આપેલી છે, તો એ બુદ્ધિના ઉપયોગ દ્વારા આપણે માણસ છીએ એ બીજા કરતાં અલગ પડીએ છીએ. ત્યારે આપણે પરિસ્થિતિનો સામનો કરવાની આપણી તાકાત હોવી જોઈએ. ઘણી વખત આપણે નાસીપાસ થઈએ, હારી જઈએ કે ભાઈ હવે કંઈ રસ્તો મળતો નથી, કંઈ દેખાતું નથી, નાસીપાસ થઈ જઈએ. ત્યારે એ પરિસ્થિતિની અંદર પેન્સિલ પાસેથી આપણે શીખી શકાય. એનો માલિક કહે છે કે ભાઈ તારે ગમે તે પરિસ્થિતિની અંદર તારો ધર્મ છે ને એ તારે નિભાવવાનો છે. તારો ધર્મ શું? તારું કર્તવ્ય શું? તો કે લખવું. એટલે જ્યારે પણ તને કોઈક વ્યક્તિ હાથમાં લઈ લખવાની શરૂઆત કરે એટલે તારે એ કાર્ય કરવાનું છે. અને પેન્સિલ એ કાર્ય કરે છે. કહેવાનો મતલબ છે કે વ્યક્તિએ પણ પોતાનું કર્તવ્ય છે એ અદા કરવું જોઈએ, બરાબર. એક શિક્ષક તરીકે, એક ડૉક્ટર તરીકે, એક એન્જિનિયર તરીકે, સમાજના એક નાગરિક તરીકે આપણી કેટલીક જવાબદારીઓ છે. એ પછી બીજા પ્રાણીઓ પ્રત્યેની પણ હોઈ શકે, બીજા વ્યક્તિ પ્રત્યેની પણ હોઈ શકે, આપણા નીચે કાર્ય કરનારા જે કર્મચારીઓ હોય એમના પ્રત્યેની પણ હોઈ શકે. આપણે આપણી જવાબદારી છે એ ઉમદા રીતે આપણે નિભાવશું તો ડેફિનેટલી આપણે સફળ બનીશું. તો આ હતી પેન્સિલની પાસેથી શીખવા યોગ્ય પાંચ વાતો. જો આપણા જીવનની અંદર આપણે અમલમાં મૂકીએ તો ડેફિનેટલી આપણે સફળ બની શકીએ અને સુખમય જીવન છે એને આપણે પસાર કરી શકીએ. ફરીથી મળીશું એક નવા જ ટોપિકની સાથે. ત્યાં સુધી આવજો.